हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं लसणिया गाजरनुं अथाणुं। तो चलो एकदम सरल रीते रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो लसणिया गाजरनुं अथाणुं बनाववा माटे मैं अहीं दिल्ली केरेट लीधा छे। तमे देशी गाजर आवे छे ए पण लई शको, जेने आपणे छाल उतारी अने આવી રીતે લાંબા છે પીસીસમાં કટ કરી લેશું। તો આવી રીતે ગાજર છે એને મેં સુધારી લીધા છે। હવે આપણે આમાં એડ કરીશું 1 ચમચી મીઠું, ત્યારબાદ 1 ચમચી જેટલી હળદર અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। અને હવે આપણે અત્યારે અહીં ખાલી ગાજરનું અથાણું બનાવીએ છીએ, તો ગાજર છે લાંબા સમય સુધી સારા રહે એની માટે આપણે અડધા લીંબુનો રસ છે એડ કરી દેશું। આ લીંબુ થોડું મોટું છે, જો તમારી પાસે નાનું હોય તો તમે આખું લીંબુ છે એડ કરી શકો છો। હવે બધી વસ્તુને મિક્સ કરી ઢાંકણ ઢાંકીને અત્યારે હું આ રાતે સુધારી રહી છું, એટલે આખી રાત આપણે એને રાખી દઈશું। જો તમે દિવસે સુધારતા હોય તો આખો દિવસ એને રાખી દેવાનું છે। તો એક આખી રાત માટે એને સાઈડમાં રાખી દેવાનું છે। સવારે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો લીંબુ, મીઠું અને હળદર છે એ બધી વસ્તુ મિક્સ થઈને પાણી થયું છે। તો હવે ગાજર છે એને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લેશું, જેનાથી વધારાનું પાણી નીતરી જાય। તો 10-15 મિનિટ એમને રાખવાના છે, જેનાથી પાણી છે એ નીતરી જશે। અને ત્યારબાદ હવે આપણે આ ગાજર છે એ નીતરી ગયા છે તો કોટનના કપડામાં એને સૂકવી લેશું। જ્યારે પણ તમે ગાજરનું અથાણું અથવા તો કોઈ પણ અથાણું બનાવો ત્યારે બને ત્યાં સુધી ચમચાનો જ ઉપયોગ કરવો, હાથનો ઉપયોગ ઓછો કરવો। તો અહીં તમે જોઈ શકો છો ચમચાની મદદથી હું આવી રીતે ફેલાવી રહી છું। હવે આપણે આને ઘરમાં જ 2 થી 3 કલાક માટે પંખા નીચે સૂકવવાના છે, તડકે ન સૂકવવા, નહીંતર ચવડ થઈ જશે। હવે ગાજર સુકાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવીએ। તો અહીં ખાંડની દસ્તામાં 2 ચમચી જેટલી આખી મેથી લીધી છે। તમારી પાસે મેથીના કુરિયા હોય તો એ પણ લઈ શકો। ત્યારબાદ 2 ચમચી જેટલા આખા ધાણા લીધા છે, અહીં ધાણાના કુરિયા પણ વાપરી શકાય। ત્યારબાદ 2 ચમચી જેટલા રાઈના કુરિયા, 1 ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચી જેટલા આખા મરી છે। હવે આ બધી વસ્તુઓને સારી રીતે ખાંડી લેવાની છે। મિક્સર જારમાં તમે આનો પાવડર પણ બનાવી શકો। તો બધી જ વસ્તુ તમે જોઈ શકો છો ખંડાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આનો વઘાર કરીશું। તો આ જે મસાલો તૈયાર કર્યો છે એને એક મોટા વાસણમાં લઈ લેવાનું છે અને વચ્ચે આવી રીતે જગ્યા કરી અને ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે। અને હવે આની ઉપર આપણે ગરમ તેલ રેડીશું। તો અહીં મેં 1/2 કપ જેટલું તેલ ગરમ કર્યું છે, તમે જોઈ શકો છો તેલ એકદમ ગરમ છે। થોડી હિંગ નાખીને ચેક કરીએ અને ત્યારબાદ તેલ આપણે આમાં એડ કરી દઈશું અને હવે આવી રીતે વાસણને આમ કરી દઈશું એટલે તેલ બધી જ જગ્યાએ સારી રીતે પહોંચી જશે। તો આપણો આ મસાલો છે એનો વઘાર તૈયાર થઈ ગયો છે। હવે આપણે આમાં મસાલા પૂરતું મીઠું એડ કરીશું। આપણે ગાજર જ્યારે કર્યા ત્યારે એમાં પણ મીઠું એડ કર્યું છે, તો એ રીતે અહીં મીઠું એડ કરું। મેં અહીં 1 ટીસ્પૂન ઉપર થોડું નાખ્યું છે અને મિક્સ કરી લેશું। તો આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે। હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું। હવે આપણે આ મસાલામાં નાખવાની લસણની ચટણી બનાવીએ। તો અહીં એક ખાંડની દસ્તામાં મેં 15 થી 20 એકદમ મોટી લસણની કળી લીધી છે, જેમાં આપણે લાલ કશ્મીરી મરચું વાપરીશું। તમે નોર્મલ તીખું મરચું ખાતા હોય તો એ પણ ઉમેરી શકો। તો અહીં મેં 3 ચમચી જેટલું મરચું એડ કર્યું છે। હવે આ બધી વસ્તુને સરસ રીતે ખાંડી લેવાની છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે। તમે મિક્સર જારમાં પણ આ વસ્તુ કરી શકો। તો લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આનો વઘાર કરીશું। તો એની માટે અહીં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને ત્યારબાદ જે લસણની ચટણી ખાંડીને તૈયાર કરી છે એ ઉમેરી દેશું। અહીં લસણની ચટણી જ્યારે તમે ઉમેરો ત્યારબાદ ગેસ છે બંધ કરી દેવો, નહીંતર ખાલી તેલમાં તમારી લસણની ચટણી બળી જશે। તો એ વસ્તુ ખાસ યાદ રાખવી। હવે ગેસ બંધ કર્યા બાદ લસણની ચટણીને સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે તેલ અને લસણની ચટણી સરસ રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે આને જે મસાલો તૈયાર કર્યો હતો એમાં એડ કરી દેવાની છે। હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। હવે આ મસાલામાં લાલ મરચાંનો ઉપયોગ તમે ન કરો તો ચાલે। મેં અહીં લાલ કશ્મીરી મરચું વાપર્યું છે એટલે અથાણાનો કલર લાલ જ આવશે, પણ જો તમે ઈચ્છો તો વધારે મરચું ઉમેરી શકો છો, 1 ચમચી જેટલું। તો બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલે જે ગાજર આપણે સૂકવવા રાખ્યા હતા એ આમાં એડ કરી દેવાના છે અને ગાજર સુકાઈ જાય ત્યારબાદ પણ એને આવી રીતે કપડાથી ડાયરેક્ટ જ મસાલામાં નાખી દેવા, હાથ છે એ ન અડાડવો અને ચમચાની મદદથી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું। હવે આ અથાણું છે એને તરત બરણીમાં ન ભરવું, પણ 1 દિવસ માટે ઢાંકીને એને રાખી દેવાનું છે અને બીજા દિવસે આપણે એને ભરી લેશું।
આ અથાણાને બનતા 2 દિવસ જેવો સમય લાગે છે અને બની જાય ત્યારબાદ 1 થી 2 મહિના સુધી સારું રહે છે. તો બીજા દિવસે તમે જોઈ શકો છો કે અથાણાનો કલર પણ સરસ રીતે આવી ગયો છે અને આપણું અથાણું સેટ થઈ ગયું છે. આ અથાણામાં આપણે જે મેથીનો ઉપયોગ કર્યો છે એ ગળતા અઠવાડિયાનો સમય લાગે છે. તો અઠવાડિયા પછી આ અથાણું ખાવા લાયક થશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.